ગીર ગઢડા હરમડિયા રોડ પર આજે ભારે વરસાદ અને તેજ પવનના કારણે પીછવી ગામ નજીક એક મોટું ઝાડ રોડ પર ધરાશાયી થતાં પીજીવીસીએલની 11 કેવી વીજ લાઇન તૂટી પડી હતી. ઝાડ અને વીજ લાઇન રસ્તા પર પડતા વાહન વ્યવહારો થોડા સમય માટે પ્રભાવિત થયા હતા. ઘટનાની જાણ થતાં જિલ્લા પંચાયત સદસ્ય રાજુભાઈ વાળા, હરમડિયા ગામના સરપંચ પ્રવીણભાઈ, દેવાભાઈ બાંભણિયા તેમજ સ્થાનિક ગ્રામજનો તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા. જેસીબીની મદદથી ઝાડ હટાવી માર્ગને ફરી વાહન વ્યવહાર માટે ખુલ્લો કરવામાં આવ્યો હતો. સદનસીબે સમગ્ર ઘટનામાં કોઈ જાનહાની કે ઈજા થઈ નથી. વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવા સંબંધિત વિભાગે કામગીરી હાથ ધરી છે. પ્રતિનિધિ અશરફ મકરાણી, ગીર ગઢડા.